ધણી માતંગ દેવની જન્મ જયંતિ ઉમંગે ઉજવાઈ. કચ્છભરમાં ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ગાંધીધામ મહેશ્વરી સમાજના ઈષ્ટદેવ ધણી માતંગ દેવની 1264મી જન્મ જયંતિની સમસ્ત ગાંધીધામ કંડલા કોમ્પ્લેક્સ મહેશ્વરી સમાજ દ્વારા ઉમંગે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છભરમાં પણ મહેશપંથી મહેશ્વરી સમાજ દ્વારા આ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ટાગોર રોડ પર સુંદરપુરી બસ સ્ટેશન ખાતેથી શોભાયાત્રા શરૂ થઈ હતી. ઓસ્લો સર્કલ, જૂની કોટ રોડ, ભાઈ પ્રતાપ સર્કલ, ઝંડા ચોક, મુખ્ય બજાર, ચાવલા ચોક, સરદાર વલ્લભભાઈની પ્રતિમા સહિતના મુખ્ય માર્ગો પર ફરી અને ઓસ્લો સર્કલ ખાતે પૂરી થઈ હતી. શોભાયાત્રા વેળાએ ધણી માતંગ દેવના જય જયકારથી અને ડીજે સંગીતથી ગાંધીધામના માર્ગો ગુંજી ઉઠ્યા હતા. સૃષ્ટિ ઉપર જ્યારે જ્યારે માનવ જાતિ ઉપર અધમચારો થયો ત્યારે 10 અવતાર ભગવાને લીધા છે. 10 અવતારની અંદર અમારા ઈષ્ટદેવ શ્રી દેવ ધણી માતંગ દેવ જે 10મા અવતાર કલ્કી પાત્ર બનીને મહેશ સંપ્રદાયની મહેશપંથી મહેશ્વરી સમાજની અંદર પધાર્યા અને મહેશ સમાજનું ઉદાહરણ કર્યું. તો અમારા ઈષ્ટદેવ ધણી માતંગ દેવ આજે 1264મી જન્મદિવસ નિમિત્તે સમગ્ર કચ્છ, હાલાર, ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર આ દેવની ધૂમધામથી જન્મ જયંતિ ઉત્સવ મનાવવામાં આવી. જેમાં મોટા પ્રમાણમાં કચ્છ શહેરની અંદર વિશાળ સંખ્યાની અંદર, લાખો સંખ્યાની અંદર તમામ સમાજના જ્ઞાતિઓ અને પ્રશાસનથી કરીને રાજકીયથી કરીને સર્વે મહાનુભાવો વિશેષ આ સમાજના પીર શ્રી નારાયણદેવ લાલણના અધ્યસ્થાને જે મહારેલી હંમેશા શોભાયાત્રા નીકળે છે, એ શોભાયાત્રામાં તમામેના આશીર્વાદ લઈ અને અમારા ધણી માતંગ દેવની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં તમામ જે અમને સમાજને સ્વીકારીને સન્માનિત કર્યું એ બધાને કંડલા કોમ્પ્લેક્સના મહામંત્રી જીવરાજભાઈ ભાંભી હું અને લુણકનગર મહેશ્વરી સમાજના પ્રમુખ તરીકે હું બધાને આભાર વ્યક્ત કરું છું. અને ફરીથી આ ધરતી ઉપર જ્યારે માનવ કલ્યાણ માટે ઈષ્ટદેવો જન્મે છે, એ ઈષ્ટદેવોને લાખ કોટી વંદન સાથે અમે પ્રણામ કર્યું છું. અને સાથે બધા જીવોનો પ્રણામ થાય, બધે સ્વસ્થ સમગ્ર વિશ્વ નિરોગી કાયામાં પોતાનું જીવન ગુજારે એવી અમારી શુભકામના. અને સાથે સર્વ બીજી વાર કહું છું કે અમારા ઈષ્ટદેવ શ્રી ધણી માતંગ દેવનું 10મા અવતાર કલ્કી પાત્રનું જય મહેશપંથી મહેશ્વરી સમાજ તરફથી જય નાથ સાથે બોલો ધણી માતંગ દેવ કી જય, ધણી માતંગ દેવ કી જય.